ગુડ મોર્નિંગ. હું તમારી સામે આજે ઇકોનોમિક્સમાં એક નવો ટોપિક્સ લઈને આવી રહ્યો છું, જેનું નામ છે માંગ. માંગ કોને કહેવાય છે? ઇકોનોમિક્સના અર્થશાસ્ત્રમાં માંગ એટલે ગ્રાહકની ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. આ ત્રણ વસ્તુ હોય તો તેને માંગ કહેવાય છે. આ ત્રણ વસ્તુ હોય ત્યારે જ માંગ બને છે. આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ જો ના હોય તો માંગ ઉદ્ભવી શકે નહીં. જેને ઈચ્છાને ઇંગ્લિશમાં ડિઝાયર કહેવાય છે, શક્તિને એબિલિટી ટુ પે કહેવાય છે, તૈયારીને વિલિંગનેસ ટુ પે કહેવાય છે. હાઉ ટુ એક્સપ્રેસ ડિમાન્ડ. ડિમાન્ડ કઈ રીતે એક્સપ્રેસ થાય છે? ડિમાન્ડ એક્સપ્રેસ થવા માટે ક્વોન્ટિટી, પ્રાઇસ અને ટાઈમ, આ ત્રણ વસ્તુની જરૂર પડે છે. એટલે કે મીન્સ આટલી ક્વોન્ટિટી આ પ્રાઇસે આ સમયે જોઈએ છે. હવે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય છે કે ડિમાન્ડ ઇઝ ક્રિએટ. ડિમાન્ડ કઈ રીતે ક્રિએટ થાય છે? ત્યારે આ આન્સર લખવાનો, આ આન્સર આવશે. અને ડિમાન્ડ એક્સપ્રેસ કઈ રીતે થાય છે? તો આ ત્રણ આન્સર લખવાના તમારે. હવે માંગને અસર કરતા ઘણા પરિબળોનો અભ્યાસ કરીશું, જેમાં ફર્સ્ટ પરિબળ છે વસ્તુની કિંમત, જેને ઇંગ્લિશમાં કહે છે પ્રાઇસ ઓફ કોમોડિટી. જ્યારે બિઝનેસમેન વસ્તુની કિંમત વધારે છે ત્યારે વસ્તુની માંગ ઘટે છે, એટલે કે માંગનું સંકોચન થાય છે. જ્યારે વસ્તુની કિંમત ઘટે છે ત્યારે વસ્તુની માંગ વધે છે, એટલે કે માંગનું વિસ્તરણ થાય છે. જ્યારે ઇંગ્લિશમાં એને કહેવાય છે પ્રાઇસ ઇન્ક્રીઝ થાય તો ડિમાન્ડ ડિક્રીઝ થાય છે, પ્રાઇસ ડિક્રીઝ થાય તો ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે. એટલે કે આ વચ્ચે ઇન્વર્સ રિલેશનશિપ એટલે કે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. આમ કહી શકાય કે વસ્તુની કિંમત એ માંગને અસર કરતું અગત્યનું પરિબળ છે. હવે સેકન્ડ પોઈન્ટ, સંબંધિત વસ્તુઓની કિંમત, જેને ઇંગ્લિશમાં કહેવાય છે પ્રાઇસ ઓફ રિલેટેડ કોમોડિટીઝ. જેને અવેજી વસ્તુની કિંમત અને પૂરક વસ્તુની કિંમત, આ બે વસ્તુનો અભ્યાસ કરીશું. સબસ્ટિટ્યૂટ ગુડ્સ, જેને અવેજી વસ્તુઓ પણ કહેવામાં આવે છે, જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે એના એક્ઝામ્પલ તરીકે ટી અને કોફીનું ઉદાહરણ લઈ શકીએ છીએ. ટી અને કોફીમાં જોઈ શકીએ છીએ આપણે કે ટીની પ્રાઇસ 10 હતી ત્યારે એની ડિમાન્ડ પણ 100 હતી. અને જ્યારે ચાની પ્રાઇસ કોફીની પ્રાઇસ 10 રૂપિયા હતી ત્યારે એની પણ ડિમાન્ડ 100 રૂપિયા હતી. હવે ટીની પ્રાઇસ કેટલી 10 છે તો ડિમાન્ડ 50 થઈ. આનું રીઝન શું હતું કે કોફીની પ્રાઇસ 5 રૂપિયા ઘટી છે. અહીં તમે જોઈ શકો છો કે એની અવેજી વસ્તુની કિંમતમાં ઘટાડો થવાને લીધે મૂળ વસ્તુની ડિમાન્ડ ઘટે છે. આમ કહી શકાય છે પ્રાઇસ વધી કોની? અન્ય કોઈ પ્રોડક્ટની, મીન્સ પ્રાઇસ વધી ઓરિજિનલ પ્રોડક્ટની અને ડિમાન્ડ વધી કોની? કોફીની. તેથી કહી શકાય કે આ બે વચ્ચે સીધો સંબંધ છે, જેને ઇંગ્લિશમાં કહેવાય ડાયરેક્ટ રિલેશનશિપ. હવે તમને આની ડેફિનેશન સમજાવું. એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાય તેવી વસ્તુને અવેજી વસ્તુઓ કહેવામાં આવે છે. હવે તમે સમજાવો કે આને ક્વેશ્ચન કેવી રીતે લખવાનો. અહીં કહેવાય મૂળ વસ્તુની માંગમાં મૂળ વસ્તુની કિંમતમાં ફેરફાર થતો નથી, પરંતુ અવેજી વસ્તુની કિંમત ઘટે છે, જેના લીધે અવેજી વસ્તુ સસ્તી બનતા મૂળ વસ્તુની માંગ ઘટે છે. આવું તેનાથી વિરુદ્ધ દિશાના ફેરફાર વખતે પણ બને છે. હવે સેકન્ડ પોઈન્ટ, કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ. કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ મીન્સ પૂરક વસ્તુઓ. પૂરક વસ્તુમાં જોઈએ એક્ઝામ્પલ તરીકે પેન અને ઇંક. પેન અને ઇંકમાં જો પેનની પ્રાઇસ 10 હતી ત્યારે તેની ડિમાન્ડ પણ 20 હતી ખરે, અને ઇંકની પ્રાઇસ 10 હતી ત્યારે એની ડિમાન્ડ પણ 20 હતી. પરંતુ જો પેનની પ્રાઇસમાં 40 રૂપિયા વધારો થયો તો ડિમાન્ડ 10 રૂપિયાથી ડિમાન્ડ ઘટી. તો ઇંકની પણ ડિમાન્ડ ઘટી છે. અહીં પ્રાઇસ વધવાને લીધે પૂરક વસ્તુની ડિમાન્ડ પણ ઘટે છે. તેથી કહી શકાય કે નેગેટિવ રિલેશનશિપ છે. અહીં હવે એની વ્યાખ્યા શું બની શકે? એક વસ્તુના સ્થાને એક વસ્તુના જોડે બીજી વસ્તુ વાપરવી આવશ્યક હોય તો તેવી વસ્તુને પૂરક વસ્તુ કહેવામાં આવે છે. અહીં મૂળ વસ્તુ અહીં તમે જોઈ શકો છો પૂરક વસ્તુની કિંમતમાં, આ જો પૂરક વસ્તુ છે, પૂરક વસ્તુની કિંમતમાં ફેરફાર થવાને લીધે મૂળ વસ્તુની માંગ ઘટે છે. આથી કહી શકાય કે પૂરક વસ્તુ પણ માંગને સૌથી વધુ અસર કરતું અગત્યનું પરિબળ છે. વ્યક્તિની આવક મીન્સ ઇન્કમ ઓફ ધ વ્યક્તિની આવક, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ઇન્કમ ઓફ ધ કન્ઝ્યુમર. મીન્સ આવક વધે છે ગ્રાહકની ત્યારે માંગ પણ વધે છે, આવક ઘટે છે ગ્રાહકની ત્યારે માંગ પણ ઘટે છે. એક્ઝામ્પલ તરીકે તમે 20 રૂપિયામાં એક દૂધની થેલી પરચેસ કરો છો હમણાં, જ્યારે દૂધની થેલીની પ્રાઇસ 10 રૂપિયા થઈ જાય છે તો તમે જોઈ શકો છો તમારે જો 10 રૂપિયા જે વધ્યા ને તો હવે 10 રૂપિયામાં તમે હજુ બીજી દૂધની થેલી ખરીદી શકો છો. એટલે કે આવક વધી ત્યારે તમારી માંગ પણ વધે છે. હવે એક્ઝામ્પલ તરીકે એમાં એક્સેપ્શન તરીકે એક વસ્તુ યાદ રાખો, અપવાદરૂપ વસ્તુ યાદ રાખવું હોય તો નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓ છે, જ્યાં તમે તમારી ઇન્કમ વધશે ને તો બી તમે એની ડિમાન્ડ ઘટાડશો. ઇન્કમ વધશે તો ડિમાન્ડ ઘટશે. અને જરૂરી જેમ કે નેસેસિટીઝ ગુડ્સ છે, જેની ઇન્કમ વધશે તો બી ડિમાન્ડ ઘટશે. જેમાં નેક્સ્ટ પોઈન્ટ છે પોપ્યુલેશન.
પોપ્યુલેશનમાં બે વસ્તુનો અભ્યાસ કરજો, સાઇઝ ઓફ પોપ્યુલેશન અને કોમ્પોઝિટ ઓફ પોપ્યુલેશન. સાઇઝ ઓફ પોપ્યુલેશનમાં એક વસ્તુ યાદ રાખજો, જ્યારે દેશની વસ્તી વધે છે ત્યારે ડિમાન્ડ પણ વધે છે, જ્યારે દેશની વસ્તી ઘટે છે ત્યારે ડિમાન્ડ પણ ઘટે છે. હવે કોમ્પોઝિશન ઓફ પોપ્યુલેશનમાં તમારે મેલ અને ફિમેલ પ્લસ એમાં મેલ અને ફિમેલ આવે, પછી એમાં ઓલ્ડ એજીસ પર્સન આવે, પછી એડલ્ટ્સ આવે. એ લોકોને ધ્યાનમાં રાખીને પણ પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવે છે, જેના કારણે ડિમાન્ડ ઇન્ફ્લુઅન્સ થાય છે. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.